આ 150-200 રૂપિયાનું શાક છે. બંધનની હાર્દિક શુભકામના અને અને એટલી ખુશી આપે કે એની વાત જ ન પૂછો. એવા આવ્યા મેસૂપ કરાવવા આવ્યા કે ઠેલિયું કરાવવા આવ્યા એ નક્કી નથી થતું. જો આ બેન બનાવે છે મેસૂપ. જો તમે તો આજે મેં હિંડોળા સજાવ્યા છે રાખડીના, તો કંઈક આવી રીતના ડેકોરેશન કર્યું છે. હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. અને ટાઈમ થયો છે 8:30 પોણા 9 વાગ્યાનો. અને આજ ઘરના કોઈ પણ કામ નથી થયા, ખાલી બસ દીવાબત્તી કર્યા છે અને પૂજા કરી. બસ આટલું જ કામ થયું. ધારા તૈયાર કરી સ્કૂલે મોકલી, કેમ કે આજ થોડી ગળામાં મને તકલીફ છે ને, તો ગળામાં સરેડી પડે એટલે ગળામાં ખરાશ જેવું છે. હવે હું થયું ને કે ખબર નથી પડતી, પણ કાલ રાતનું થાય છે એટલે જો બોલવામાં બહુ તકલીફ થાય. એટલે આમ ગમતું નથી, ક્યાંય આળસ જ આવે, એમ થાય કંઈ કામ નથી કરવું. બસ જો દીવાબત્તીની પૂજા કરી પછી હિંડોરે બેસી ગયા. આજ વાસી હંજવારી બાકી છે, પૂજાવાળા રૂમમાં જ કચરા પોતા થયા કાશે. તો આજ મનન સાહેબને બેયને ગળામાં તકલીફ થઈ. ધારાને વાંધો નથી, હવે હું થયું કંઈ ખબર નહીં. કંઈ નહીં, હાલો જે હોય તો હાલો હવે ચા પાણી બનાવીએ અને નાસ્તો કરીએ. તો તમે બધા આવી જાઓ ચા પાણી નાસ્તો કરવા. તો ચા બનાવું એટલી વારમાં તમે આવી જાઓ, બધા તૈયાર થઈ ચા પાણી નાસ્તો કરવા. તો મળીએ, હાલો થોડીક વાર રહીને. ચાલો, ચા બનીને કમ્પ્લીટ થઈ ગઈ. હાલો આવી જાઓ ચા પીવા. મસ્ત જો મસાલાવાળી ચા બની ગઈ છે. ચા ને નાસ્તો, અને નાસ્તામાં છે વઘારેલી રોટલી. નિશાળે મૂકવા ગયો તો શાકે લઈ આવ્યો, તારું એક કામે પતાવી દીધું. શાકભાજી હા મસ્ત. અને શાકભાજી અમારા ગામમાં બધું સસ્તું થઈ ગયું, બધું 20 રૂપિયા કિલો. અને એમાંય તમે રોંઢે જાઓ ને 5 વાગ્યા પછી તો 10 રૂપિયામાં ને 20 રૂપિયામાં તો 1.5-2 કિલા શાકભાજી જબલા એમ રાયડું નાખે. લઈ જાઓ હતું તઈ મૂંગું જ હતું. ટમેટા 20 ના 30 કેટલા ના એવું છે કહી દે. કેટલા ના 25 રૂપિયાનું બસ. આ 25 રૂપિયામાં બધું. ટમેટા ને ગાજર ને ચીબડા તો ધારાબેન ને બહુ ભાવે. હા, એને મને બહુ ભાવે. સાહેબ બહુ ઓછા ખાય, મને ધારાને બહુ ભાવે. સાહેબ ને એક જ વસ્તુ ભાવે, ગાજર ને ટીંડોરા. એ સિવાય કોબી નો ખાય, કોબી બહુ ઓછી ખાય. એમાં કેવું છે સાહેબ ને, કોબી નું સલાડ કરીએ ને આપણે, કાચું બનાવીએ ને ટમેટા ને નાખીને તો કઈ વાંધો ન આવે. અને પાકો સંભારો બનાવું ને મરચા નાખીને મને એસિડિટી થઈ તો સાહેબ ને એસિડિટી થાય. એટલે પછી કોબી નો સંભારો કે કાચું કરવાનું જ બંધ, કરવાનું જ નહીં. એટલે અમારા ઘરમાં છે ને વધારે પડતા ગાજર ને ટીંડોરા જ આવે સંભારામાં. બહુ થાય તો ભરીને મરચા થાય, તો મરચા તો ન લઈ વાર, મરચા તો હતા જ નહીં. આજે જઈશ ને તો લઈ દઈશ. ના હવે કઈ નહીં, હવે ગીતાબેન પાસેથી 1-2 લઈ લે અત્યારે પૂરતા. કાલે હાલો. તો જો ફ્રેશ મસ્ત તાજું શાકભાજી આવી ગયું. હવે છે ને આટલું જ લઈ આવવાનું, જાજુ ની 20 રૂપિયા લઈ આવશું તો જે દી હાલશે. આજે એક ટાઈમ નું શાકભાજી આવી ગયું. આ 150-200 રૂપિયાનું શાક છે મહિનો થી પેલા. હા, તો અહીંયા તો 200 ના ટમેટા, 20 રૂપિયાના ટમેટા છે ને, આ 2 કે 3 ટમેટા આવતા જો. ને અત્યારે 20 રૂપિયામાં કેટલું શાકભાજી ગયું. તો તમારા ગામમાં કેવું શાકભાજી સસ્તું છે કે મોંઘું, કમેન્ટમાં કહેજો. અમારે તો સસ્તું ને તૈયાર છે નાસ્તો. આવી જાઓ બધા નાસ્તો કરવા. અને હા, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ ચા પાણી નાસ્તો કરીને, કેમ કે હજુ ઘરના બધા કામ બાકી છે.
તો સાહેબ તૈયાર થઈ ગયા છે દુકાને જવા, અને મારે ઘરના બધા કામ થઈ ગયા છે. બસ કપડાં મશીનમાં કોરા થાય છે એટલે કપડાં સૂકવવાના છે, બાકીના બધાય કામ થઈ ગયા. અને મોડું થઈ જાય ને ત્યારે હું જલ્દીથી કામ કરું, 1 મિનિટે બ્રેક ન લઉં. હા, તમે જેમ આગળ જોયું એમ નોન સ્ટોપ, કેમ કે મોડું થઈ જાય ને એટલે પછી મગજ છે ને 12 વાગ્યા કાંટે પહોંચી જાય કે હમણાં 12 વાગી જાય. શું કહો? હમણાં ધાર આવી જાય. હાલે છે, અને શ્રાવણ મહિનાની પૂર્ણિમા એટલે કે રક્ષાબંધન, અને આ દિવસે બ્રાહ્મણો જનોય પણ બદલાવે છે. તમારા ગામમાં તહેવાર થાય છે કે નહીં પણ મને કહેજો. રક્ષાબંધન તો ઓલ ઇન્ડિયામાં, ઓલ દેશમાં ઉજવાય, એટલે કે રક્ષાબંધનની હાર્દિક શુભકામના. અને આ તહેવાર એવો છે કે વર્ષમાં એક વખત જ આવે છે, પણ આપણે બહેનો માટે તો કાયમી રક્ષાબંધન જ હોય છે. તો ભગવાન તમારા ભાઈઓને, મારા ભાઈને 100 વર્ષ ના કરે, લાંબી આયુષ્ય આપે, ધંધામાં બરકત આપે, અને એટલી ખુશી આપે કે એની વાત જ ન પૂછો. એવા આશીર્વાદ સાથે તમને બધાને મારા પૂરા પરિવાર તરફથી રક્ષાબંધનની હાર્દિક શુભકામના. અને હા, મને કમેન્ટમાં કહેજો, આજ વખતે 2 દિવસ રક્ષાબંધનનો તહેવાર ઉજવવાનો છે, બુધવાર ને ગુરુવાર. તો હવે તમે કે દિવસે રક્ષાબંધન કરવાના છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો, કેમ કે હું તો દુવિધામાં છું. અમારે અડધા ગામમાં ગુરુવારે રક્ષાબંધન કરશે અને અડધા લોકો બુધવારે કરશે, એટલે હવે મારે ક્યાં વારે રક્ષાબંધન ઉજવવી એ કન્ફ્યુઝન છે. તો એ કન્ફ્યુઝન માટે મને જરૂરથી કહેજો કમેન્ટમાં કે તમારા ગામમાં રક્ષાબંધનનો તહેવાર ક્યારે ઉજવવાના છે. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હાલો, હવે સાહેબને જવું છે દુકાને. તો સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને મારે સૂકવવા છે કપડાં. ચાલો ફટાફટ છે ને કપડાં સૂકવી લઉં ને પછી મળીએ. તો આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. બુધવારે કે ગુરુવારે? હવે તો હું ગીતાબેન ને અમે બધા પાડોશના લેડીઝ નક્કી કરશું કે શું કરવાનું. એ સારું, આ પવિત્ર તહેવારમાં કઈ મુહૂર્ત વાર જોવાય નહીં કા? તો આજે કરી નાખીએ તો ન હાલે? તો તમે કયો મન પડે તો કરી લેવાય, એટલે કહો. હા, તો એ હવે સાંજે છેલ્લા એન્ડમાં ખબર પડે કે કાલે રક્ષાબંધન કરવી કે પરમ દિવસે. કેલેન્ડરમાં કેદી છે? કેલેન્ડરમાં કાલ સાંજે 9 વાગ્યાનું લખ્યું. હવે તો ઈ કેમ કરવું? રાતે રાખડી બાંધવા જાવ? સારું, હાલો. જો ગીતાબેન હોય ને તો આગળ ગીતાબેનને પૂછું કે બેન રક્ષાબંધન તમે કેદી કરો છો? છે ગીતાબેન તમને બોલાવે. ગીતાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એ બેન, જય શ્રી કૃષ્ણ, કઈ આવ્યા? તમે રક્ષાબંધન કેદી કરો? લ્યો, અમારો દુવિધા દૂર થઈ જાય. કાલ તો હાલો ફાઇનલ, કાલે રક્ષાબંધન છે. જો ગીતાબેનના બેન આવ્યા છે રાખડી બાંધવા, તો ખબર પડી ગઈ કે કાલે જ છે કા સાહેબ? તો હાલો, ટેન્શન નથી. તો આપણે કાલે રક્ષાબંધન. તોય મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તે દિવસે છે રક્ષાબંધન. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. જય શ્રી કૃષ્ણ. જમવા આવી જાઓ. હાલો, આવી જાઓ. થાળી તૈયાર જ છે. તો આજે જમવામાં છે રીંગણા બટાકાનું શાક, દાળ ભાત, રોટલી, સલાડ, ગાજર મરચાંનો સંભારો, ઠંડી છાશ અને મેસુ. ને અહીંયા છે આલુ સેવ, મારી ફેવરેટ. એટલે ફરસાણની મીઠાઈ ગઈ છે અને ધારા આવી જ ગઈ છે. જો ધારાની થાળી તૈયાર છે. ધારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી કરો. અને ધારાને જે સ્કૂલે હતું રક્ષાબંધનનો ફંક્શન, કાબે ધારાને જે રક્ષાબંધન હતી એટલે ફાઇનલ થઈ ગયું કે કાલે રક્ષાબંધન છે બુધવારે. બધાને ફરી એક વખત મારા પૂરા પરિવાર તરફથી રક્ષાબંધનની હાર્દિક શુભકામના. તો હાલો, હવે બધા આવી જાવ જમવા. જમીને હજી નવરા નથી થયા તો અમારે આવી ગયા મહેમાન. મહેમાન તો જો આહા, તમારે જ હાઈ તમે આઠમ આવી હો ભાઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાઈ તમે આવી હો, દેખાણી. હાઈ તમને રક્ષાબંધન કા? પેલા રક્ષાબંધન આવશે કા? મેસુબ મૂંગો પડી ગયો તો પણ ખાવું હોય તો બધું કરવું પડે. આ તો ખાવું હોય છે ને કરાવવું નથી, કેમ કરવું? નહીં, આગળ મૂકી દો. હાલો, થઈ જાય આગળ. હાલો, અમારે કપિલને પીવું છે ઠંડુ પાણી. જો વરસાદ મહેંદી કરી. હા, અમારે કોણ પડ્યો? હાલ કરી જ દેજે. અમારે વરસાદ જો મહેંદી બહુ ફાવે, કોઈને કરાવી તો કેજો. તો હાલો, હજી વાસણ ટકવાના. ચાલ, તાર હાટું રાખ્યા. જોવા ઢગલો પડ્યો. અમે જમી લીધું. તો હવે તું કા ગોરધન? એટલે એને તો કોઈ બિચારાને બોલાવતું નથી. એ ગોદી બેન, આમ સામે તો જોવ. જય શ્રી કૃષ્ણ. હાલો, ગલમ ગલમ છીલો, ગલમ ગલમ છીલો. કેને ખાવો? હા, મને ફોન કરીને કે અંજુ બોય મારે ખાવો ગલમ ગલમ છીલો. સારું, હાલો. તો કપિલને એને કરાવવાનો છે મેસૂપ. તો મેસૂપ કરાવવા દેવાનો છે. અહીંયા બાજુમાં જીગુબેન બનાવે ત્યાં.
તો ત્યાં દઈ આવીએ, પછી થોડીક વાર બેસીએ. હજી મારે વાસણ ઉટકવાના છે. દઈ આવ્યા વારે વાહ જોઈ લે. સવારે વિડીયો કોલ કરીને લોહી પીતા હતા ને સીધા ડાયરેક્ટ પહોંચી ગયા. એડ્રેસ મળી ગયું એટલે કોઈ નહીં હોય હતું. હા બસ તો હમણાં થઈ જાય. સારું હાલો તો મળ્યા. લઈ આવ્યો બોલ તો નહીં. જો કેમેરો ચાલુ થાય એટલે કપિલ બંધ થઈ જાય. જો આ છે ને અત્યારે ખોડની બાચકીયું લઈ આવ્યો અને અવી બનાવવાની છે ઠેલી. તો મને કે જલ્દી વાસણ ઉટકી લે ને જલ્દી મશીને બેસી જાય ને તો ફટાફટ મને ઠેલી સીવી દે. કેવું ઉતાવળું કામ છે. શું કરવાનું છે? ખાલી નાકા ટાંકવાના છે. જોયું આ બેહવા આવ્યા, મેસુપ કરાવવા આવ્યા કે ઠેલિયું કરાવવા આવ્યા એ નક્કી નથી થતું. જો આમ છે અને મોબાઈલ કેમેરો ચાલુ થાય ને એટલે કપિલની બોલતી બંધ. નહીતર હું તમારે શેર કરી હું બોલું ને મારાથી ડબલ બોલે ગયો અને એ બોલે એટલે પાણા પડે. પૂછો સાહેબને. તેથી ફોનમાં શું કહેતો હતો તું? હે મારા વાર કેવા હોય? આપણને બીક લાગે. જો કા બોલો ને હવે હાલો સામે. એવા વારે જો કે આપણને બીક લાગે. સારું હાલો તો ના પડા હે ઠેલિયું સીવી દઈએ. 2-3 સીવવાની છે તો પેલા વાસણ કિલો ને પછી મળીએ. હાલો સિવાય ગઈ ઠેલી. બસ છેલ્લી છે 2 ઠેલી સીવા નથી. એક નાખું ટકાઈ ગયો ટાંકી લેવ એટલે ઠેલીનું કામ પૂરું. તો હવે તમારે ઘડીક વાર સુઈ જાવ કેમ કે કપિલને વરસા બેસી ગયા છે બજારમાં થોડી ખરીદી કરવા. થોડીક વાર સુઈ જવા. ધારા ને ગોરધન બી જોવે છે ડાગલા. હું મારું મશીનનું કામ કરું તો બધા હવના કામે હચવાઈ ગયા. તો હવે આગળ થોડીક વાર રહીને પાછા બધા ભેગા કામ તો ત્યારે મળીએ. જોડાયેલા રહેજો વિડીયોમાં. ધારા અને ગોરધન બે જોવે છે કાર્ટૂન. તો એની મસ્તીમાં મસ્કૂલ છે. ટાઈમ થયો છે 3:30 વાગ્યાનો અને સાહેબે હુતા જ છે. જો એ આરામમાં છે અને મારે જવું છે મહેંદીનો કોન લેવા કેમ કે વરસા આવી છે ને તો મારે હાથમાં કરવી છે મહેંદી. તો હાલો ફટાફટ જાઉં કોન લઈ આવું. દુકાન ખુલ્લી હોય તો ત્યાં લગીમાં વરસાદ લઈ આવી જાય. પછી ચા પાણી પીને કહીશ ને તો 10 જ મિનિટ લાગશે. વરસાદ મહેંદી કરતા જાજી વાર નહીં લાગે કેમ કે વરસાને બહુ મસ્ત મહેંદી કરતા આવડે. તો હાલો હું કોન લઈ આવું ને પછી મળીએ. ચા પીવા રોંઢાની અને જો ધારાના હાથમાં મહેંદી થઈ ગઈ છે. તમારી નીંદર થઈ ગઈ ને? મારી ભલે ઉડી ગઈ હોય. હાલો મસ્ત મસાલાવાળી ચા પીવા. કા ધારા તાર મહેંદી તો બતાવી. વાહ તારા હાથમાં મહેંદી થઈ ગઈ. હાલો હવે મારે મહેંદી કરવી તો ફટાફટ પેલા ચા પી લો ને પછી મળીએ. હાલો તો વરસાની જાય છે હવે ઘરે અને મારે જો મહેંદી થઈ ગઈ છે હાથમાં. તો એક હાથમાં મહેંદી કરી છે અને હિંડોળાઈ કરી લીધા છે. અને જો આ છે વરસાની મહેંદી. હાથ ભીનો હોય તો કલર કેવો આવે કા મસ્ત. ઉતાવળ હતી એટલે મારે છે ને હાથમાં જો એટલી જ કરી ચાચી નથી કરી કેમ કે એને મોડું થાય કેમ હમણાં ગાયુંનું ટાઈમ થઈ જાય. જો કપિલનો ફોન આવ્યો છે તો હાલો તમને છે ને હિંડોળાના દર્શન કરાવવું. આજે મેં કર્યા છે રાખડીના હિંડોળા. તો આજે મેં હિંડોળા સજાવ્યા છે રાખડીના. તો કંઈક આવી રીતના ડેકોરેશન કર્યું છે રાખડીનું. તો કેવા લાગે છે આજના હિંડોળા એ પણ મને કમેન્ટમાં કહેજો. તો આવી રીતના મેં જો હિંડોળા સજાવ્યા છે રાખડીના અને કાનાજીને બિરાજમાન કર્યા છે. અને જો અત્યારે તમને આ 2 કળશ દેખાય ને કાલે હું માણકવાડા મેળો કરવા ગઈ હતી ને ત્યારે ત્યાંથી લઈ આવી હતી. બહુ મસ્ત લાગે છે જો. તો કંઈક આવી રીતના છે ને મેં આજે રાખડીના હિંડોળા કર્યા. તો તમે બધાય દર્શન કરી લ્યો, આશીર્વાદ લઈ લ્યો અને હવે આવતા વર્ષે ફરી પાછા લાલાજીના હિંડોળા કરશું અને અલગ અલગ હિંડોળા કરીને તમારી રીતે શેર કરી. કારણ કે આ વર્ષે તો છે ને અધિક માસ હતો અને વચમાં અમારી દીવાબત્તી બંધ હતા એટલે એટલા કંઈ હિંડોળા થયા નથી. એટલે જેટલા થયા ને એટલા મેં તમારી હારે શેર કર્યા. તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને મારા હિંડોળાના દર્શન કેવા લાગ્યા અને કેવા મેં હિંડોળા સજાવ્યા એ મને જરૂરથી કહેજો. તો હાલો હવે મળીએ થોડીક વાર રહીને. હાલો તો જો અહીંયા મેસૂબ બનીને થઈ ગયો છે તૈયાર. અને તમારે તમે કહેતા હતા ને કે મેસૂબની રેસીપી આપો તો જો આ બેન બનાવે છે મેસૂબ. જો તમારે મેસૂબની રેસીપી જોતી હોય તો મને કમેન્ટમાં કહેજો. તો હમણાં છે ને 8-10 દિવસ મેસૂબ બનાવવાના જ છે તો હું તમારી યારે રેસીપી શેર કરી. બરાબર ને જીગુબેન? તો આ છે અમારા ધારાના ફઈ જીગુબેન. ઘણી વખત હોય છે વ્લોગમાં. અને આપણે જ્યારે આઈમાના દર્શન કરાવ્યા હતા ને તો આ જીગુબેનના ફરિયામાં જ છે માતાજી. તો તમે બધાય માતાજીના દર્શન કરી લ્યો. તો અહીંયા 7 બેનું બેઠી છે, ભાઈ મેરખ્યો અને પાછળા દાદાઈ છે. તો તમે બધાય દર્શન કરી લ્યો. જો અમારા ગોરધન દર્શન કરી લીધા કાકા કા ગોરધન? તો હાલો મેસુભાઈ બની ગયો. આવી જાવ ખાવા. વરસાદ ડબરો ખોલતો જો મસ્ત મેસૂબ બનીને તૈયાર થયો છે ને તમારે કરાવવો હોય ને તોય કહેજો. બહુ મસ્ત મેસૂબ બનાવે અમારા જીગુબેન. હાલો તો હવે જો મેસૂબની ઠેલા ભરાઈ ગયા છે ને હવે જાય છે. હું રાયડું નાખતો હતો તમને
એને ઠંડો પાણીનો શીશો જોતો તો અમારા ફ્રીજમાં તો હોય નહીં. મને કે ગીતાબેન ની ઘેરથી લઈ આવી દે. હું કહું ન્યાય મહેમાન છે, લેવા નથી જવું. વહી ગયા? ના ના, મેં મૂક્યો તો પછી ફ્રીજમાં. કાલ કેવો વાતો કરતો હતો પોપટ ની જેમ સાંભળતા હતા ને. અને આઈ નો બોલે કેવો છે જો એની સાડે ગયો. તો હાલો અમારે 4 વાગી ગયા અને 4 નહીં 4:30 થઈ છે કા કે વધારે જમે મિનિટ. હું કા વરસાદ આવી ને તો મેં કીધું એક હાથમાં કરી દે ને તો જો. હા તો હાલો અમે હમણાં છે ને 5 વાગે અમારા થાનકે બિરાજમાન થઈ જાઉં. કેમ કે રોંઢે ઘડી પર બધા અહીં બેઠા હોય કા. તો સારું હાલો એ આવજો. હાલો હા હો રક્ષાબંધન ને હાઈ તમને બધું ભેગું. એના ચંપલ હા ગોરધન ના નહોતા પહેર્યા. સારું હાલો આવજો. એક મહેમાન ગયા હતા, બીજા મહેમાન આવ્યા. જય શ્રી કૃષ્ણ. તો હાલો માસા આવ્યા છે ગાડી લેવા. 3 દિવસ થયા જોઈને ગાડી અહીં પડી હતી. બે કપિલ ને આગળ જ ગયા. હા તી હજી હું કહું જ છું ત્યાં બાયણે બેઠી હતી. મેં કીધું માસા હું આજ આવવાના છે ગાડી લેવા. આવ્યા નથી. હું 3 દિવસ થયા ગાડી પડી. તો હાલો મળીએ થોડીક વાર રહીને. હવે આવશું નિરાયતે. ના રે ના આજ અહીં ધનેસન્ય જવાનું છે. એ તો મને રિટર્ન પૈસા આપી દીધા. થયું જ નહીં. 4 વખત કરાવ્યો, દાંત જ ન થયો. તો આજ વારો છે મારો 8 વાગે. હાલો આવજો. હવે દુકાને થઈને નીકળી જાવ ને. સારું હાલો. તો આજ મારે જવાનું છે દાંત બતાવવા. 7:45 વાગ્યાનો વારો છે. મેં દાંત કરાવ્યા હતા ને 2-2.5 મહિના ક્યાં કરાવ્યા હતા એને, પણ સક્સેસ ન ગયા. 4 વખત મેં કરાવ્યા હતા રિફિટિંગ, પણ મેળ જ ન આવ્યું. અને અંતે ત્યાંથી છે ને પૈસા પાછા આપી દે. કીધું કે મારાથી નહીં થાય. તો હવે કેશોદમાં જ અમારે ડૉક્ટર છે ત્યાં જવાની છે બતાવવા. આજે વારો છે. હવે શું થાય જોઈએ. લેટ્સ સી. જોડાયેલા રહેજો વિડીયોમાં. હાલો ટાઈમ 7:30 થઈ ગયો હે. અંજુ શું વાર છે? 7:45 વાગ્યાનો વારો છે. હા બસ હાલો બસ નીકળીએ એટલી વાર. તો હાલો અમે જાય છે દવાખાને. મારે દાંતની રામાયણ છે. તમને આગળ મેં કીધું એમ બતાવવાના છે. 2-2.5 મહિનાથી હું દાંતની પાસે હેરાન થાઉં છું. અને ધારા ન થાવતી ભેગી. હું સાહેબ 2 છે. ધારાની ગીતાબેનની ઘરે મૂકી છે. તો એ ત્યાં રમશે. તો હવે જઈએ શું થાય જોઈએ. અને પછી ઘરે આવીને મળું. તો હાલો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો જો સોની બજાર અડધી બંધ થઈ ગઈ છે. ટાઈમ થઈ ગયો છે 8:30 વાગ્યાનો. તો હવે અમે જઈએ છીએ ઘરે. અને ધારા છે ગીતાબેનની ઘરે. તો હાલો ઘરે જઈને વાત કરીએ. કલાક વાગી ગયા સાહેબ. હાલો ફ્રેન્ડ ટાઈમ થયો છે 11 વાગ્યાનો. ધારા હોઈ ગઈ છે અને સાહેબે જો આ લંબાવી ગયા છે. તો હાલો આજે વિડીયોનો એન્ડ કરવાનો જ હું ભૂલી ગઈ હતી. તો આપણે આ જ વાત ઉપર આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ. જય ભોલેનાથ.